गुड मॉर्निंग स्टूडेंट्स। तो आज आपरे हमें नवा चैप्टर ની શરૂઆત કરી હતી કેટલા ચોરસો। તો આપણે હવે પેજ નંબર 35 ઉપર આગળ વધીએ। જે ટિકિટ ની વાત ચાલતી હતી કે એ નામની ટિકિટ છે એમાં ટાઈગર આપેલો છે, જ્યારે બી નામની ટિકિટ છે એમાં શું છે આપણે વાત કરેલી હતી કે આ ટાઈપનો આપેલો છે। એવી રીતના વિવિધ ટિકિટો આપેલી છે અને દરેક ટિકિટમાં વિવિધ પ્રકારના આકૃતિઓ આપેલી છે અને દરેક ટિકિટોની લંબાઈ અલગ અલગ છે। અલગ અલગ ચોરસોની સંખ્યાઓ દ્વારા ટિકિટો બનેલી છે। તો આપણે વાત કરીએ કે એ નામની ટિકિટ છે, તો ટિકિટ એ લખી આપણે અહીંયા એનાની ટિકિટ માં કુલ કેટલા ચોરસો છે। તો આપણે ગણતરી કરીએ કે ભાઈ 1 2 3 4 5 અને 6 એક રો માં 6 ચોરસો છે અને એવી કેટલી રો છે 1 2 અને 3 ત્રણ રો છે। તો 6 * 18 તો એન અમને ટાઈગર વાળી ટિકિટ છે એમાં કેટલા ચોરસ છે 18 ચોરસો છે। તો હવે પછી બી નામની ટિકિટ છે, તો બી નામની ટિકિટ માં એક રો માં કેટલા ચોરસ છે 2 છે અને એવા કુલ કેટલા રો છે 4 રો છે। સમજાણું તમને? તો કુલ કેટલા ચોરસો થાય 8 ચોરસો થાય। તો બી નામની ટિકિટ માં કુલ કેટલા ચોરસો 8 ચોરસો। પછી સી નામની ટિકિટ છે જે બર્ડ વાળી છે, તો એમાં એક રો માં કેટલા ચોરસો છે 3 ચોરસો છે અને કુલ કેટલી રો છે 2, તો 3 2 6। તો સી નામની ટિકિટ માં 6 ચોરસો છે। હવે ડી નામની ટિકિટ, તો એમાં પણ કેટલી રો છે 3 રો છે અને એક રો માં 4 ચોરસ છે, તો ડી નામની ટિકિટ માં કેટલા થશે 12। એવી રીતના ઈ ની, તો ઈ માં તમને જોતા ખ્યાલ આવી ગઈ કેટલી છે 4 અને એફ માં જોવો જેને તમે 3 છે એક રો માં ચોરસો અને કુલ કેટલી રો છે 1 2 3 અને 4, તો કુલ કેટલા થાય 12। તો એ બી સી ડી ઈ અને એફ નામની આપણને રો મળી ગઈ। હવે એ રો આપેલી છે, ટૂંકમાં ટિકિટો આપેલી છે, તો ટિકિટો માં કુલ કેટલા ચોરસો દ્વારા એ ટિકિટ બનેલી છે એ આપણને ખ્યાલ આવી ગયો। તો હવે આપણે ક્વેશ્ચન માં આગળ વધીએ કે ભાઈ ટિકિટ એ દ્વારા 1 સેમી બાજુવાળા કેટલા ચોરસ ઢંગાય છે, તો તમે કેટલા કહેશો? જોવો જીને કેટલા આપેલા છે 18। તો આપણો પહેલો ક્વેશ્ચન નો આન્સર શું છે 18 છે। પછી અને ટિકિટ બી દ્વારા કેટલા છે, તો આપણે બી દ્વારા કેટલા ઢંગાય છે 8। તો આપણો ક્વેશ્ચન શું આન્સર થયો 8। હવે બી માં વાત કરીએ, કોઈ ટિકિટનું ક્ષેત્રફળ સૌથી વધારે છે, તો જેમાં ચોરસોની સંખ્યા સૌથી વધુ એનું ક્ષેત્રફળ પણ શું સૌથી વધુ, તો કેમાં સૌથી વધારે ચોરસો છે, તો એ ટિકિટમાં 18, તો એનું ક્ષેત્રફળ સૌથી મોટું થયું। તો હવે એના પછી આ ટિકિટ 1 સેમી બાજુવાળા કેટલા ચોરસને ઢાંકે છે, તો શું આવશે 18। પછી સૌથી મોટી ટિકિટનું ક્ષેત્રફળ કેટલું છે ચોરસ સેમીમાં બતાવો, તો સૌથી મોટી ટિકિટ આપણને ખ્યાલ જ છે કઈ છે એ નામની ટિકિટ છે, તો એનું ક્ષેત્રફળ પણ કેટલું થાય 18 જ થાય, કારણ કે ક્ષેત્રફળનું સૂત્ર શું છે લંબાઈ ગુણ્યા પહોળાઈ। તો લંબાઈ કેટલી છે 1 2 3 4 5 અને 6 અને પહોળાઈ 1 2 અને 3, તો 6 * 3 = 18, 18 ચોરસ સેન્ટીમીટર લંબાઈ થાય। પછી આપણે વાત કરીએ તો પછી કઈ બે ટિકિટનું ક્ષેત્રફળ સરખું છે, તો એમાં સરખા ચોરસોની સંખ્યા કેમાં છે ડી અને એફ માં। સમજાણું તમને? તો એનો આન્સર આવશે ડી અને એફ। દરેક ટિકિટનું ક્ષેત્રફળ કેટલું છે, તો આપણે ક્ષેત્રફળ મેળવી લીધેલું કે ભાઈ એ નું 18, બી નું 8, સી નું 6, ડી નું 12, ઈ નું 4, એફ નું 12 ફરીથી। હવે આપણે વાત કરીએ તો શું છે
સૌથી નાની ટિકિટ નું ક્ષેત્રફળ શોધવાનું છે તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે સૌથી નાની ટિકિટ કઈ છે તો જે 4 ચોરસ વાળી ઈ નામની ટિકિટ છે એ સૌથી નાની છે અને સૌથી નાની ટિકિટ અને સૌથી મોટી ટિકિટ ના ક્ષેત્રફળ વચ્ચેનો તફાવત તમારે દર્શાવવાનો છે તો શું થશે a માઈનસ e a એટલે 18 ઈના કેટલા 4 18 માંથી 4 જાય તો 14 ચોરસ સેન્ટીમીટર સમજાણો તમને તો આપણને આન્સર મળી ગયા સરસ તો હવે આપણે આગળ વધીએ તો પછી શું છે હવે આપણે ભણવાનું છે અનુમાન કરો કોનું ક્ષેત્રફળ વધારે છે તમારા પગની છાપનું કે પુસ્તકના પાનાનું તો ખ્યાલ આવી જાય કે પુસ્તકનું પાનું હંમેશા પગની છાપ કરતા મોટું જોઈએ છે પછી કોનું ક્ષેત્રફળ ઓછું છે એક સાથે 5 રૂપિયાની બે નોટ તો કે 100 રૂપિયાની એક નોટ તો તમારે ઘરે જઈને પ્રેક્ટિકલી કરવાની વસ્તુ છે હંમેશા જવાબ 100 ની નોટ જ આવશે તો તમે ઘરે જઈને પ્રેક્ટિકલી કરજો પછી શું છે 10 રૂપિયાની નોટ જુઓ તેનું ક્ષેત્રફળ ચોરસ સેમી કરતા 100 ચોરસ સેમી કરતા વધારે છે તો ભાઈ નાનું જ આવે કારણ કે એ આપણે પ્રેક્ટિકલી કરશે પછી હવે જોવો જોઈએ વાદળી રંગના આકારનું ક્ષેત્રફળ પીળા રંગના આકારના ક્ષેત્રફળથી વધારે છે શા માટે કોઈ મને કહેશે કારણ કે ઓમાં પણ બંને ચોરસ ત્રિકોણ આવે છે આમાં પણ બંને ત્રિકોણ આવે છે પરંતુ શું થાય છે જગ્યા વધારે કોણ રોકે છે તો તમે કહી શકશો કે એ ત્રિકોણ રોકે છે ત્રિકોણ વધારે જગ્યા રોકે એટલે ક્ષેત્રફળ ત્રિકોણનું વધારે થાય પછી તમારી હથેળીને બાજુ પરના ચોરસ ખાના પર મૂકી આંકો એ તમારે પ્રેક્ટિકલ કરવાનું છે હવે પેજ નંબર શું છે આપણે હવે પેજ નંબર 39 પર આવીએ એમાં જુઓ વિવિધ પ્રકારના ચોરસો આપેલા છે સમજાણું તમને એ તમારે હોમવર્કમાં કરવાનું છે કે ભાઈ કોઈ પણ વસ્તુ આપેલી હોય તો એ કેટલા ચોરસ રોકે છે માનો કે આવી રીતના ચોરસો આપેલા હોય આવી રીતના તો એમાં હું એક દડો દોરું છું તો દડામાં તમે જોવો છો ને કેટલા ચોરસો રોકાણા આ આખું એક આ બે આ ત્રણ આ ચાર આખા ચોરસોની સંખ્યા 4 આખા ચોરસની સંખ્યા બરાબર 4 હવે વાત કરીએ કોની તો અડધા ઉપરના ચોરસ તો આ અડધા ઉપરનું પણ છે 1 આ 2 અને આ 3 આ 4 તો અડધા ઉપરના ચોરસ હોય એનો પણ આમાં સમાવેશ થાય તો કેટલા થયા 8 હવે વાત કરીએ અડધા ચોરસ તો ભાઈ 1 2 અને આ ના આવે 3 અને 4 તો અડધા ચોરસની સંખ્યા હોય અડધા ચોરસની સંખ્યા તો કેટલી છે 4 ના છેદમાં 2 તો 2 2 2 2 તો એના કુલ ખાના કેટલા મળ્યા 2 તો હવે 8 + 2 બરાબર 10 તો આપણે શું બતાવવાનું આવી રીતે બતાવવાનું તો આપણે જે દડો છે એ કેટલા ચોરસો રોકે છે તો કે ભાઈ એ દડો 10 ચોરસોને રોકે છે સમજાણું તમને તો એવી રીતનું તમારે શું છે 39 પેજ ઉપર વિવિધ પ્રકારના આકારો આપેલા છે તો એ વિવિધ પ્રકારના આકારો કેટલા ચોરસ જગ્યા રોકે છે એ તમારે હોમવર્કમાં કરવાનું છે એમાં એક વસ્તુ તમે સમજી લ્યો આખો ચોરસ તો એક ગણાય પછી આખા ઉપરનો ચોરસ હોય એને પણ તમારે એક આખા ચોરસ તરીકે જ લઈ લેવાનો
પછી જે અડધા ચોરસ હોય અડધા ચોરસને તમારે શું કરવાનું છે ટૂંકમાં એ અડધા ચોરસની જેટલી સંખ્યા હોય એને બે વડે ભાંગીને લખી નાખવાનું અને અડધાથી જે નાના ચોરસ હોય એને ગણતરીમાં તમારે લેવામાં આવતા નથી એટલે એટલા ચોરસનો પછી જે બધાનો સરવાળો કરો અને જે ટોટલ મળે એ શું હોય છે એ આકારે રોકેલી જગ્યા હોય છે તો તમને તમારું હોમવર્ક સમજાઈ ગયું પેજ નંબર 39 ઉપરની પાંચ આકૃતિઓ આપેલી છે એ તમારે શું કરવાની છે એમાંથી તમારે કઈ આકૃતિ કેટલા ચોરસો રોકે છે એ શોધવાનું છે સમજાણું તમને ઓકે તો હવે આગળનો આપણે ચર્ચા નેક્સ્ટ લેક્ચરમાં કરશે.